કેમ છો? આજે આપણે છે ઈ ત્રીજા લેક્ચરની અંદર છે તે મળ્યા છે પાઠ 4 વ્યવસ્થા તંત્ર. પહેલા લેક્ચર અને બીજા લેક્ચરની અંદર આપણે વ્યવસ્થા તંત્ર એટલે શું, વ્યવસ્થા તંત્રના પ્રકારોની સમજ મેળવી. ત્યાર પછી હવે આપણે વ્યવસ્થા તંત્રની પ્રક્રિયાના તબક્કા વિશે છે એક થોડીક સમજ છે એ મેળવવા જઈ રહ્યા છીએ. તો વ્યવસ્થા તંત્રનો અર્થ વ્યવસ્થા તંત્રને પ્રબંધ તરીકે પણ ઓળખવામાં આવે છે. આપણે પહેલા લેક્ચરમાં જોયું કે વ્યવસ્થા તંત્ર છે એ સંચાલનનું એક કાર્ય છે. સંચાલનના અન્ય કાર્યો આપણે જોયા હતા, જેવા કે કર્મચારી વ્યવસ્થા, આયોજન, દોરવણી, પ્રબંધ. તો પ્રબંધ અને વ્યવસ્થા તંત્ર છે એ બે એના સમાનાર્થી શબ્દ છે. પ્રબંધની આપણે વ્યાખ્યા જોઈએ કે પ્રબંધ એટલે શું, તો કે જેમાં સત્તા અને જવાબદારીની વહેંચણી થતી હોય તે એટલે પ્રબંધ. અને વ્યવસ્થા તંત્રની વ્યાખ્યા છે એ થોડીક કંઈક અલગ પડે છે કે સમાન ધ્યેય સિદ્ધ કરવા માટે પ્રવૃત્ત થયેલી વ્યક્તિઓ વચ્ચે સત્તા અને જવાબદારીની વહેંચણી કરતું માળખું એટલે વ્યવસ્થા તંત્ર. પ્રબંધ અને વ્યવસ્થા તંત્ર બંને સમાનાર્થી શબ્દ છે, બંનેમાં સત્તા અને જવાબદારીની વહેંચણી થાય છે. અહીંયા આપણે છે એ તબક્કાની છે થોડીક સમજ મેળવવાની છે. બોર્ડમાં કદાચ આ પ્રશ્ન પૂછાય 3 ગુણની અંદર, તો આપણે એના તબક્કાને યાદ રાખી શકીએ છીએ. વ્યવસ્થા તંત્રના 2 તબક્કા છે એને આપણે 1 માર્કમાં યાદ રાખવાના છે. એનો પ્રથમ તબક્કો અને એનો અંતિમ તબક્કો. વ્યવસ્થા તંત્રનો પ્રથમ તબક્કો છે એ હેતુઓની સ્પષ્ટતા છે. તમને 1 માર્કની અંદર પૂછાય વિકલ્પની અંદર કે 1 માર્કમાં કે વ્યવસ્થા તંત્રની પ્રક્રિયાનો પ્રથમ તબક્કો શું છે, તો આપણે જોઈ શકીએ કે હેતુઓની સ્પષ્ટતા એનો પ્રથમ તબક્કો છે. અને એમ પ્રશ્ન પૂછાય કે વ્યવસ્થા તંત્રની અંતિમ તબક્કો કયો છે, તો વ્યવસ્થા તંત્રનો નકશો તૈયાર કરવો એ એનો અંતિમ તબક્કો છે. હવે આપણે સ્ટેપ બાય સ્ટેપ એક તબક્કાની છે ચર્ચા કરી લઈએ કે વ્યવસ્થા તંત્રની પ્રથમ તબક્કો છે હેતુઓની સ્પષ્ટતા. તો અહીંયા લખ્યું છે કે વ્યવસ્થા તંત્રની રચનાનું પ્રથમ પગથિયું છે તે હેતુઓની સ્પષ્ટતા છે. પહેલા તો હેતુ એટલે શું? હેતુ અને ધ્યેય બે સમાનાર્થી શબ્દ છે. ધ્યેય નિર્ધારણ અને હેતુ નિર્ધારણ, કે જેમાં ધ્યેયોની સ્પષ્ટતા અથવા હેતુઓની સ્પષ્ટતા કરેલી હોય એને છે હેતુ નિર્ધારણ અથવા ધ્યેય નિર્ધારણ કરવા કહેવામાં આવે છે. હવે કેવા હોય ધંધાના હેતુઓ મુખ્ય, તો કે એના 2 હેતુઓ હોય, કા ગૌણ અને કા મુખ્ય. આવા 2 હેતુઓની સમજ છે એ મારે મેળવી લેવી પડે. ગૌણ હેતુઓ એટલે સામાન્ય કર્મચારીઓના હેતુઓ, કોઈ મજૂરના હેતુઓ, તે છે ગૌણ હેતુની અંદર આવે. અને મુખ્ય હેતુ એટલે ઉચ્ચ સપાટીએ જે વ્યક્તિ બેઠેલી છે તેના હેતુ એટલે એને મુખ્ય હેતુ તરીકે ઓળખવામાં આવે છે. એટલે સૌપ્રથમ હેતુઓની સ્પષ્ટતા છે એ કરવામાં આવે છે. ત્યાર પછી કાર્યોની યાદી. જેવી રીતની અંદર આયોજનમાં કયું કાર્ય કોણ કરશે, કેવી રીતના કરશે, તેમ અહીંયા પણ કાર્યોની યાદી કરવામાં આવે છે કે કયા કયા કાર્યો કોણ કરશે, કોને કરવાના અને કેવી રીતે કરવાના એની યાદી તૈયાર કરવાની હોય છે. દાખલા તરીકે વેચાણનું કાર્ય કોણ કરશે, ખરીદીનું કાર્ય કોણ કરશે, વહીવટનું કાર્ય કોણ કરશે, ઉત્પાદનનું કાર્ય કોણ કરશે. આ બધા જ કાર્યોની યાદીનો સમાવેશ આ કાર્યોની યાદીની અંદર જોવા મળે છે. આ બીજો મુદ્દો હતો વ્યવસ્થા તંત્રનો કે કાર્યોની યાદી તૈયાર કરવી. ત્યાર પછી આવશે કાર્યનું વિભાગીકરણ. જો ધંધાકીય એકમ નાનું હોય તો પ્રશ્ન ઊભો નથી થતો કાર્યનું વિભાગીકરણ કરવામાં, પણ ધંધો વિસ્તરતો જાય. આપણે દાખલા તરીકે જોઈએ કે પહેલા એક જ મારી દુકાન છે, એના પછી 2 દુકાન આવે, ત્યાર પછી હું એજન્સી ખોલું અને ત્યાર પછી કંપની ખોલું, તો મારે કાર્યનું છે એ વિભાગીકરણ કરવું જરૂરી બને છે. ઝોન પ્રમાણે કીધું. દાખલા તરીકે આપણે મુંબઈ જેવા સિટીની અંદર છે એ કોઈ પણ વસ્તુનું વેચાણ કરીએ છીએ તો એની અંદર ખબર જ છે કે ઉત્તર મુંબઈ, પૂર્વ મુંબઈ, પશ્ચિમ મુંબઈ, દક્ષિણ મુંબઈ, ઈસ્ટ વેસ્ટ આવા ઝોન છે એ પાડવામાં આવ્યા હોય છે. એના કારણે આપણે કાર્યનું વિભાગીકરણ કરી શકીએ છીએ. આ મુંબઈ જેવાની વાત કરીએ, રાજ્યોની અંદર પણ છે કે આવી રીતના ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ આવા ઝોન હોય અને એ પ્રમાણે છે કાર્યનું વિભાગીકરણ થઈ શકે છે. એમ અહીંયા આપણે છે એ ધંધાની અંદર પણ વેચાણ વિભાગ અલગ, પેકિંગ વિભાગ અલગ, વિતરણ વિભાગ અલગ અથવા બીજા દરેક વિભાગનું છે વિભાગીકરણ કરી દેવામાં આવે છે. કાર્યનું વિભાગીકરણ કરવું એટલા માટે કાર્યની યાદી તૈયાર કરવી, કાર્યનું વિભાગીકરણ કરવું, ત્યાર પછી વિભાગીય હોદ્દાઓ અને લાયકાતો નક્કી કરવા,
કોઈ પણ કર્મચારી છે એ જ્યારે ધંધાની અંદર પ્રવેશ મેળવે છે ત્યારે એનો હોદ્દો, એની લાયકાત એ બંને જોવામાં આવે છે. ત્યાર પછી એને દરેક વિભાગની અંદર છે એ વહેંચવામાં આવે છે કે ખરીદી વિભાગનો છે એ કર્મચારી છે, વેચાણ વિભાગનો કર્મચારી છે કે વહીવટ વિભાગનો કર્મચારી છે. એ કર્મચારીને એની હોદ્દો અને લાયકાત નક્કી કરી અને પછી એ કાર્યની વહેંચણી કરી દેવામાં આવે છે. ત્યાર પછી આવશે સત્તા અને જવાબદારીની સોંપણી કરવી. વિભાગીય હોદ્દાઓની સમજ મેળવી ગયા પછી કર્મચારીને એને કેટલી સત્તા સોંપવાની, કેટલી જવાબદારી સોંપવાની. માણસને સત્તા સોંપવામાં આવે ત્યારે એને જવાબદારી સાથે સાથે આવતી જ છે એ જોવા મળે છે. જેટલી પોતાના હાથમાં સત્તા એટલી વધારે છે જવાબદારી છે એ પોતે માણસ નિભાવતો થાય છે. એટલા માટે સત્તા અને જવાબદારીની સોંપણી વિભાગીય હોદ્દાઓ નક્કી થઈ ગયા પછી એને છે લાગુ પડતી જોવા મળે છે. પછી આંતર સંબંધોની સ્પષ્ટતા. આંતર સંબંધો છે એ મુખ્ય છે. કોઈ પણ કર્મચારી જ્યારે સાથે રહીને કામ કરતો હોય, સંકલન જરૂરી છે. ઉત્પાદન વિભાગ હોય તો એને વેચાણ વિભાગ સાથે સંકલન કરવું પડે, વેચાણ વિભાગ હોય તો એને ખરીદ વિભાગ સાથે સંકલન કરવું પડે, ખરીદ વિભાગ હોય તો એને ઉત્પાદન વિભાગ સાથે સંકલન કરી સાથે મળી અને કામ કરવું પડે. દાખલા તરીકે ઉત્પાદન કરનાર હોય એને ખબર પડે કે ભાઈ હાલો કેટલી ખરીદી કરવાની બાકી છે. ખરીદી કરનાર હોય એને ખબર પડે કે ભાઈ વેચાણ આટલું થયું તો આટલી ખરીદી હજી મારે જરૂરી છે. તો આ સમજ છે એ ક્યારે મળી શકે તો કે આંતર સંબંધોની સ્પષ્ટતા હોય તો, દરેક એકબીજા સાથે જોઈન્ટ હોય તો જ છે આ શક્ય બને છે. એટલા જ માટે આપણે પહેલા લેક્ચરમાં જોયું કે વ્યવસ્થા તંત્રનું ઉત્તમ ઉદાહરણ શું તો તે માનવીનું શરીર છે. માનવીનું શરીર એ વ્યવસ્થા તંત્રનું ઉત્તમ ઉદાહરણ છે. કારણ કે આપણા શરીરના પાર્ટ છે એ એકબીજા સાથે છે જોઈન્ટ છે, એકબીજા સાથે કામ કરતા છે જોવા મળે છે. અને ત્યાર પછી લાસ્ટ છે વ્યવસ્થા તંત્રનો નકશો તૈયાર કરવો. કર્મચારીની ભરતી, વ્યક્તિ, ત્યાર પછી કંપની, આ બધાને ધ્યાનમાં રાખી અને કર્મચારીનો એક નકશો છે એ તૈયાર કરવામાં આવે છે. અને આખો કંપનીનો નકશો એ પોતે શું રજૂ કરે છે તો કે કર્મચારીને જાણી શકે કે આ વિભાગમાં કેવા કેવા કાર્યો ચાલે છે. તમે રેલવે સ્ટેશને ક્યારે પણ ગયા હોય અથવા કોઈ પણ પાર્લેજી કંપની છે અથવા બીજી કોઈ પણ કંપનીએ જ્યારે આપણે મુલાકાતે જઈએ છીએ ત્યારે બહાર છે એ ચાર્ટ સ્વરૂપે એક નકશો મૂકવામાં આવ્યો હોય. એ નકશાની અંદર એના વિભાગ લખવામાં આવ્યો હોય કે ભાઈ આ કંપની ચાલે છે તો આ કંપનીની અંદર છે કેટલા કેટલા વિભાગો ચાલે છે, કેટલા માણસો કામ કરે છે, કઈ રીતની પ્રોડક્ટ છે, કઈ રીતનું વેચાણ છે, વિદેશમાં એના કોન્ટેક્ટ કેટલા છે, આ બધું જ આપણે નકશા દ્વારા છે જાણી શકીએ છીએ. એટલે નકશો છે એ મહત્વનો છે. ક્યારે પણ આપણે ખ્યાલ છે કે આપણે જ્યારે મકાન બનાવવાના હોય તો પણ છે આપણે એન્જિનિયર પાસે છે સૌપ્રથમ નકશો બનાવવા જઈએ છીએ. નકશો હોય એ પ્રમાણે છે એન્જિનિયર પોતે છે એ મકાન બાંધકામ કરતો હોય. એમ જ્યારે પણ કોઈ પણ ધંધાકીય એકમ, કંપની આ જ્યારે સ્થપાય ત્યારે એનો નકશો છે એ તૈયાર થતો હોય છે. એટલે નકશો હોય તે ચાર્ટ સ્વરૂપે રજૂ થયો હોય તે કર્મચારી આના દ્વારા છે જાણી શકે છે. આ હતા સાથે સાથે મુદ્દાઓ કે વ્યવસ્થા તંત્રની પ્રક્રિયાના તબક્કાની અંદર. ફરીથી પાછા આપણે મુદ્દાઓને યાદ કરી લઈએ. બોર્ડની અંદર કદાચ આ પ્રશ્ન પૂછાય તો આપણે અંદર આપણી મેળે છે લખી શકીએ, પણ એના મુદ્દાઓને છે ખાસ યાદ રાખવાના છે કે હેતુઓની સ્પષ્ટતા, કાર્યોની યાદી, કાર્યનું વિભાગીકરણ, વિભાગીય હોદ્દાઓની લાયકાત, સત્તા અને જવાબદારીની સોંપણી, આંતર સંબંધોની સ્થાપના, સ્પષ્ટતા અને વ્યવસ્થા તંત્રનો નકશો તૈયાર કરવો. પ્રશ્ન બોર્ડની અંદર એવી રીતના પૂછાય કે વ્યવસ્થા તંત્રનો અર્થ આપી વ્યવસ્થા તંત્રની પ્રક્રિયા સમજાવો અથવા વ્યવસ્થા તંત્રના તબક્કાઓ સમજાવો. બંને અર્થ એક સરખો જ થાય છે. એટલે તેને ધ્યાનમાં રાખી અને આપણે છે મુદ્દાઓને ધ્યાનમાં લઈ શકીએ છીએ. આ વ્યવસ્થા તંત્રના આખી રચના, પ્રક્રિયા, તબક્કા અને લક્ષણની પણ છે એ હવે પછીના આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર છે ચર્ચા કરશું કે વ્યવસ્થા તંત્રના લક્ષણો છે એ કેવા હોય. વ્યવસ્થા તંત્રનો અર્થ આપણે જોયો તો, પ્રકારો જોયા હતા અને તબક્કાઓ જોયા હતા.